विद्यार्थी मित्रों आज आपणे आ वीडियो नी अंदर संक्षिप्तीकरण केवी रीते करी शकाय एनी आपणे चर्चा करवाना छे। संक्षिप्तीकरण करवा माटेना केटली बाबतो जरूरी छे एनो वीडियो मे अलग बनाईने मूक्यो छे, जो तमे न जोयो होय तो तमे जोई लेजो। ए जोया पछी जे तमने पूरेपूरो ऊंडाणथी ख्याल आवशे के संक्षिप्तीकरण करवा माटे कई कई बाबतो ध्यानमा राखवी जरूरी छे। તેમ છતાં આ દોસ્તાન સાથે હું સમજાવું છું એની જેમ તમને કેટલીક અગત્યની બાબતો સમજાવી દઈએ કે સંક્ષિપ્તીકરણ કરવા માટે કઈ બાબતો પાયાની બાબતો ધ્યાનમાં રાખવી જોઈએ। તો સૌપ્રથમ જ્યારે તમે પરીક્ષાની અંદર જવાબ આપવા માટે બેસો છો ત્યારે પ્રશ્નપત્રમાં જે પેરેગ્રાફ આવે છે એને શાંત ચિત્તે વાંચવાનો છે। તમે એક વખત વાંચશો એટલે તમને ખ્યાલ આવી જશે કે આમાં કઈ બાબત વિશેની વાત કરવામાં આવી છે। તમે એને ફરી વખત વાંચશો એટલે તમને એ પણ સમજણ પડી જશે કે આમાં મુખ્ય બાબતને સમજવા માટે કયા કયા દસ્તાવેજનો ઉપયોગ કરવામાં આવે છે। અને તમે જ્યારે ત્રીજી વખત એને શાંત રીતે વાંચો ત્યારે પેન્સિલનો ઉપયોગ કરી અને જે અગત્યની બાબતો તમને લાગે એની નીચે તમારે લીટી દોરતા જવાનું છે અને એ લીટી દોરેલા શબ્દનો ઉપયોગ કરીને જ તમારે તમારો જવાબ લખવાનો છે પોતાની મૌલિક ભાષામાં વાક્યની યોગ્ય ગોઠવણી સાથે। આ રીતે તમે જવાબ લખશો તો માનું છું કે તમારો જવાબ ક્યારેય ખોટો નહીં પડે, બરાબર। બીજું કે તમે જ્યારે જવાબ લખો છો ત્યારે તમારા પેરેગ્રાફની અંદર પ્રશ્નના પેરેગ્રાફમાં જે વિચાર છે એનો અર્થ એનો મહત્વનો ભાવાર્થ તમારા જવાબમાં આવી જવો જોઈએ। આપણા જવાબની અંદર ક્યારે વિષયાંતર ન થવું જોઈએ, જે વિષય છે એને લક્ષીને જ આપણે જવાબ લખવાનો છે અને ટૂંકમાં લખવાનો છે। સંક્ષિપ્તીકરણ કરતી વખતે એટલો લાંબો પણ સંક્ષેપ નથી કરવાનો અને એટલો ટૂંકો પણ નથી કરવાનો। ક્યારે કેવું પડે પરીક્ષા જો ભૂલ કરે કે કંઈક પ્રશ્ન કરતા જવાબ બહુ લાંબો લખે તો એ ખોટું છે। સંક્ષિપ્ત એટલે નાની જે પેરેગ્રાફમાં જે સમજૂતી આપી છે એને આપણે ટૂંકમાં રજૂ કરવાનું છે। તમને ઉદાહરણ આપું છું, જેમ આપણે મલેરમાંથી ઘી બનાવે છે તો આપણી મલેર છે, બરાબર, સાથે ભાષામાં અને આપણું આ ઘી છે, જો આપણે ઘી છે ખ્યાલ આવે તમને। બીજું તમને ઉદાહરણ આપું કે માનો કે આ જે પ્રશ્ન જે છે એ તમારો ફિલ્મમાં છે, આપણે પિક્ચર જોવા ગયા છે ફિલ્મમાં અને આ જે જવાબ છે તમારો ટ્રેલર છે, બરાબર। તો એક વખત યાદ રાખો જે ટ્રેલરમાં છે એ બધું જ ફિલ્મમાં છે, પણ જે ફિલ્મમાં છે એ બધું જ ટ્રેલરમાં નથી, કારણ કે કેટલીક બાબતો આપણે કાઢી નાખી છે। જ્યારે ટ્રેલર બનાવતા હોય ત્યારે અગત્યની બાબતો જ આપણા ટ્રેલરમાં કરેલો હોય, બરાબર। જ્યારે આખું ફિલ્મ તમે જુઓ ત્યારે તમને ખબર પડે, એ જ રીતે તમારે સૌપ્રથમ તો ફિલ્મ જોવી પડે અથવા તમારે પેરેગ્રાફ વાંચવો પડે, બરાબર, પેરેગ્રાફ વાંચીને સમજવો પડે, પછી એમાંથી તમારે એનો અર્થ એનો ભાવાર્થ તમારે ટ્રેલર રૂપમાં બનાવવાનો છે। તમે જે ટ્રેલર બનાવો છો વિદ્યાર્થી મિત્રો એ જ તમારો જવાબ છે, ખ્યાલ રાખજો, બરાબર। આ વિડીયો તમે શરૂઆતથી અંત સુધી જોતા રહેજો તો માનું છું તમને પૂરેપૂરો ખ્યાલ આવી જશે સંક્ષિપ્તીકરણ કેવી રીતે કરી શકાય। આપણે જોઈએ સમયની મૂડી તો દરેક પાસે સરખી જ હોય છે પણ તેને ખર્ચવામાં તફાવત હોય છે, બરાબર। એક વ્યક્તિ તેને કરકસરથી યોજનાપૂર્વક વ્યવસ્થિત રીતે ખર્ચે છે જ્યારે બીજી વ્યક્તિ તેને આડેધડ અને અવિચારીપણે વેડફી નાખે છે। હવે આપણે જોઈએ આ સંક્ષિપ્તીકરણમાં કે ભાઈ સમયની મૂડી તો દરેક પાસે સરખી જ હોય છે, એટલે આપણે આમાં સમયની વાત કરવાની છે કે સમયની મૂડી દરેક વ્યક્તિને પ્રમાણમાં સરખી રીતે મળેલી હોય છે પણ એને પ્રયોજવામાં એને વાપરવામાં તફાવત હોય છે પણ તેને ખર્ચવામાં તફાવત હોય છે, અર્થાત તેને પ્રયોજવાની અંદર વાપરવાની અંદર એની પદ્ધતિ જુદી જુદી હોય છે। આપણે આગળ જોઈએ કેવી રીતે જુદી છે, તો એક વ્યક્તિ તેને કરકસરથી યોજનાપૂર્વક વ્યવસ્થિત રીતે ખર્ચે છે જ્યારે બીજી વ્યક્તિ તેને આડે ધોળ અને અવિચારીપણે વેડફી નાખે છે, બરાબર। તો બે વ્યક્તિ જે છે એ સમયને અલગ અલગ રીતે વાપરે છે, એક તો આડે ધોળ ઉપયોગ કરે છે અને બીજો એને કરકસરથી યોજનાપૂર્વક ઉપયોગ કરે છે। હવે જે કરકસરથી યોજનાપૂર્વક ઉપયોગ કરે છે પરિણામે એકને સંતોષ, જે કરકસરથી યોજનાપૂર્વક ઉપયોગ કરે છે એને સંતોષ મળે છે અને સફળતા મળે છે અને જે ગમે તેમ વેડફી નાખે છે એને થાક અને નિષ્ફળતા મળે છે। આ જે બાબત છે એને આપણે ટૂંકમાં અહીંયા રજૂ કર્યું છે કે જે વ્યક્તિ એની કારકસરથી યોજનાપૂર્વક અને વ્યવસ્થિત ખર્ચ કરે તેને જ સફળતા અને સંતોષ મળે અને એમ ન કરનારને થાક અને નિષ્ફળતા મળે છે, બરાબર। એટલે સમયની મૂડી દરેક વ્યક્તિ પાસે સરખી જ છે, એ વ્યક્તિ એને કારકસરથી
આપણે જેને એને સફળતા મળે છે અને બીજો વ્યક્તિ જેને કાર્યદર નિર્ણય લાગ્યો છે એને નિષ્ફળતા અને થાક પ્રાપ્ત થાય છે એ બાબત આટલા આટલી રીતમાં સમજાવેલ છે આપણે આગળ જઈએ જે વ્યક્તિને પોતાનો સમય વાપરતા આવડતું નથી તેને કશું જ વાપરતા આવડતું નથી જો તમારી પાસે મર્યાદિત પ્રમાણમાં મૂડી હોય મૂડી એટલે પૈસા તો તેમાં થતી બચત એ જ પ્રમાણ છે આ દ્રષ્ટાંત આપે છે નવો સમય કોઈને મળી શકતો નથી એટલે જે માનવ પોતાના સમયની વધુમાં વધુ બચત કરી શકે તેની પાસે વધુમાં વધુ સમય જમા થઈ શકે અને જેની પાસે સમય જમા થાય તેની પાસે શક્તિ પણ જમા થાય તો તમે એમાં જોઈ શકો છો કે આમાં સમયની વાત કરવામાં આવી છે સમયની મૂડી સમય એક પ્રકારનો પૈસા છે મૂડી છે બરાબર જે વ્યક્તિ એને કરકસરથી યોજનાપૂર્વક વાપરે છે એને જે સફળતા મળે છે અને જે એને વેચી નાખે છે એને નિષ્ફળતા મળે છે જે વ્યક્તિ પાસે સમયની બચત હોય એ વ્યક્તિ પાસે સમય અને શક્તિ બંને જમા થાય છે આગળ જોઈએ સમય અને શક્તિ ભેગા થાય એ પછી શું ન કરી શકે એ ધારે તે કરી શકે તુમે કહી શકાય કે જેની પાસે સમય અને શક્તિ બંને જમા થાય એ વ્યક્તિ જે ધારે એ કાર્ય કરી શકે છે તો આ રીતે તમારે જવાબ આ રીતે તમારે આપણો મેરીડર વાંચવાનો સમજવાનો અને પછી તમારે જવાબ લખવાનો છે ત્યાર બાદ હવે આપણે શીર્ષકની વાત કરીએ છીએ તો શીર્ષક એટલે તમે મેરીડર વાંચો છો એટલે તમને ખબર પડી જાય કે આમાં સમયની વાત કરવામાં આવી છે તો કેટલાક લોકો સમયની બચત એ શીર્ષકમાં થોડી ભૂલ છે બરાબર સમયની બચતની વાત નથી સાથે સાથે સમયની નિષ્ફળતા જે લોકો સમય જે છે ખોટી રીતે વાપરે છે એનો પણ આના ખૂબ ઉલ્લેખ કર્યો છે એટલે સમયની બચત એ શીર્ષક યોગ્ય લાગતો નથી એટલા કારણ કે સમયનું મહત્વ તો આમાં એક બાબત થશે કારણ કે સમયનું મહત્વ તો છે પણ આમાં જે સારા લોકો સમયને પ્રમાણિકતાથી નિષ્ઠાથી યોજનાપૂર્વક વાપરે છે એ લોકોની જ વાત કરી થશે બીજા લોકોની વાત જે લોકો સમયને યોગ્યતા કહે છે એની વાત કરવામાં આવતી નથી બરાબર એટલે સમયનું મહત્વ એ પણ શીર્ષક આપણને અહીંયા યોગ્ય લાગતો નથી હા સમયની મૂડી એ શીર્ષક યોગ્ય છે બરાબર સમયની મૂડી કેમ શીર્ષક યોગ્ય છે તો સમય દરેકની પાસે સરખો છે જેને યોગ્ય રીતે વાપરે છે એને માટે મૂડી સમાન છે મૂડી એટલે પૈસા એટલે સમય એ પૈસા ક્યારે થાય તમે વ્યવસ્થિત યોગ્ય રીતે વાપરો તો એટલે તમે ગમે તે વાપરો તો પછી તમને નિષ્ફળતા મળે બરાબર એટલે આ રીતે જોતા સમયની મૂડી જે આ શીર્ષક છે સર્વથા યોગ્ય છે તમારે જો આ પ્રશ્ન પૂછા તો તમારે આ રીતે જવાબ લખવાનો હોય છે વિદ્યાર્થી મિત્રો ફરી વખત આખો પેરેગ્રાફ અને જવાબ ફરી સાથે વાંચી જોઉં છું તમે આ બાજુ પૂરેપૂરું ધ્યાન આપજો પ્રશ્નને જે પૂછાય નીચેના વ્યાખ્યાનનું ત્રીજા ભાગમાં સંક્ષેપ કરી તેને યોગ્ય શીર્ષક આપો સમયની મૂડી તો દરેક પાસે સરખી જ હોય છે પણ તેને ખર્ચવામાં તફાવત હોય છે એક વ્યક્તિ તેને કરકસરથી યોજનાપૂર્વક વ્યવસ્થિત રીતે ખર્ચે છે જ્યારે બીજી વ્યક્તિ તેને આડેધડ અને અવિચારીપણે મેળવી નાખે છે પરિણામે એકને સંતોષ અને સફળતા મળે છે બીજાને થાક અને નિષ્ફળતા જે વ્યક્તિને પોતાનો સમય વાપરતા આવડતું નથી તેને કશું જ વાપરતા આવડતું નથી જો તમારી પાસે મર્યાદિત પ્રમાણમાં મૂડી હોય તો તેમાં થતી બચત એ જ કમાણ છે નવો સમય કોઈને મળી શકતો નથી એટલે જે માનવ પોતાના સમયની વધુમાં વધુ બચત કરી શકે તેની પાસે વધુમાં વધુ સમય જમા થઈ શકે અને જેની પાસે સમય જમા થાય તેની પાસે શક્તિ પણ જમા થાય સમય અને શક્તિ ભેગા થાય એ પછી શું ન કરી શકે એ ધારે તે કરી શકે હવે આપણે શીર્ષક લખવાનું છે એક વાત જણાવી દઉં કે કેટલાક વિદ્યાર્થીઓ શીર્ષક નીચે લખે છે એ યોગ્ય નથી સંક્ષિપ્તનું શીર્ષક તમારે હંમેશા તમારે ઉપર લખવાનું હોય છે હવે આપણે તેનું ઉત્તર જોઈએ સમયની મૂડી સૌને સરખા પ્રમાણમાં મળે સમયની સૌને સરખા પ્રમાણમાં મળે મૂડીને ખર્ચવાની રીત વ્યક્તિએ વ્યક્તિએ જુદી જુદી હોય છે જે વ્યક્તિ એને કરકસરથી યોજનાપૂર્વક અને વ્યવસ્થિત ખર્ચ કરે તેને સફળતા અને સંતોષ મળે છે અને એમ ન કરનારને થાક તથા નિષ્ફળતા મળે છે સમયની બચત કરનાર
એના વડે વ્યક્તિ જે ધારે તે કાર્ય કરી શકે છે. યા વિદ્યાર્થી મિત્રો આપણો જવાબ પૂર્ણ થાય છે. તમે જોઈ શક્યા હશો કે સમય અને મૂડી એટલે સમયને તો દરેક વ્યક્તિને સંકોચ પડે છે કે સમયનો ઉપયોગ તમે કેવી રીતે કરો છો એની પર આધાર છે અને એ સમયનું બચત કરતા પણ તમને આવડવું જોઈએ. જે સમયની વધુમાં વધુ બચત કરી શકે છે એની પાસે એક પ્રકારની મૂડી જમા થાય છે. એટલા માટે આપણે સમયની મૂડી એ શીર્ષક આપ્યું છે અને તમે જોઈ શકો છો આની અંદર જે મહત્વનો અર્થ જે છે જે મહત્વનો ભાવાર્થ જે છે એને જ આપણે આપણા જવાબમાં લખેલું છે. તમારે વિદ્યાર્થી મિત્રો જવાબ લખો ત્યારે સ્વચ્છ સુવાચ્ય અક્ષરે ચર્ચા વગર જોડણીની ભૂલ વગર યોગ્ય વિરામ ચિહ્નનો ઉપયોગ કરી અને તમે આ રીતે જવાબ લખો તો માનું છું કે તમને સંક્ષિપ્તીકરણના પૂરેપૂરા માર્ક્સ મળે. તો વિદ્યાર્થી મિત્રો અહીંયા આ વિડીયો પૂર્ણ કરું છું. ફરી તમે કોઈ નવા ટોપિક નવા વિડીયો સાથે મળીશ. ત્યાં સુધી આપની રજા લઉં.